મોર્નિંગ ફ્રેન્ડ્સ. આગળના વિડીયોમાં આપણે 2018નું સ્ટાફ નર્સનું પેપરના 50 MCQ જોયા હતા. આજના વિડીયોની અંદર આપણે બીજા બાકી રહેલા 50 MCQના આપણે આન્સર જોઈ લઈએ. બરાબર, ચાલો તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં 51 ક્વેશ્ચન છે. ધ પંચાયતી રાજ કન્સિસ્ટ ઓફ વિચ 3 સ્ટ્રક્ચર? ઓકે, તો પંચાયતી રાજ જે છે કયા 3 સ્તરોના માળખામાં છે? તો એનો આન્સર આવે છે બી આન્સર આવશે. ગ્રામ પંચાયત, પંચાયત સમિતિ અને જિલ્લા પરિષદ. ઓકે, આન્સર બી. નેક્સ્ટ છે ડેન્ગ્યુ ફીવર ઇઝ કોઝ બાય બાઇટ્સ ઓફ વિચ મસ્ક્યુટો? તો એનો આન્સર આવે છે એડિસ ઇજિપ્તી મસ્ક્યુટો. ઓકે, આન્સર એ. નેક્સ્ટ છે લીડિંગ કોઝ ઓફ બ્લાઇન્ડનેસ ઇન ઇન્ડિયા ઇઝ? તો એ તો બધાને જ ખબર છે, આન્સર છે ડી કેટરેક્ટ. સ્ટેનિંગ ટેકનિક યુઝ ટુ ડાયગ્નોસિસ TB ઇઝ નોન એઝ? તો એનો આન્સર આવશે આન્સર સી, ઝીલ નીલહેસન સ્ટેન. ઓકે, નેક્સ્ટ છે કમ્પોનેન્ટ ઓફ RCH2 ઇન્ક્લુડેડ ઓલ એક્સેપ્ટ? અહીંયા આપણને એક્સેપ્ટ પૂછ્યું છે. કયું એક જે RCH2 ફેઝ જે છે એનો કમ્પોનેન્ટ નથી? ઓકે, તો એનો આન્સર આવે છે સી, ફેમિલી પ્લાનિંગ. જે ફેમિલી પ્લાનિંગ જે છે એ RCH ફેઝ 1નો કમ્પોનેન્ટ છે. ઓકે, નીતિ આયોગ ઇઝ અ પ્લાનિંગ અ ન્યૂ ફ્રેમવર્ક ફોર? તો એની અંદર આન્સર આવે છે 5-year પ્લાન્સ. ઓકે, અને જે નીતિ જે છે એનું ફૂલ ફોર્મ થાય છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ફોર ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા. ઓકે, નેક્સ્ટ છે MR વેક્સિન કમ્પેનિયન ઇઝ ફોર વિચ એજ ગ્રુપ? તો એની અંદર આન્સર આવે છે આન્સર સી. ઓકે, between 9 months and less than 15 years. આન્સર સી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કયા રાજ્યએ ગ્રામીણ મહિલાઓ વિચ સ્ટેટ હેઝ લોન્ચ ચીપ સેનેટરી પેડ સ્કીમ અસ્મિતા યોજના ફોર રૂરલ વુમન? ઓકે, તો એની અંદર આન્સર આવે છે સી, મહારાષ્ટ્ર. 59 ક્વેશ્ચન છે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એન્ડ ટાર્ગેટ આર ટુ બી અચીવ બાય? તો એની અંદર આન્સર આવે છે 2030. આન્સર સી. વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ નોટ અ કન્સિક્વન્સ ઓફ જેન્ડર ઇનઇક્વિલિટી? ઓકે, તો અહીં આપણને નોટ પૂછ્યું છે, તો એનો અંદર આન્સર આવે છે આન્સર એ, ધ સ્પ્રેડ ઓફ HIV એન્ડ એડ્સ. A client has arrived at recovery room from surgery. Which of the following is priority assessment? Okay, તો એની અંદર એક કોમન આન્સર છે અસેસ એરવે ફોર પેટન્સી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે ઓલ ઓફ ધીસ આર સ્ટરીલાઇઝ બાય કેમિકલ મેથડ એક્સેપ્ટ? તો અહીંયા આપણને એક્સેપ્ટ પૂછ્યું છે, જે કેમિકલ મેથડથી સ્ટરીલાઇઝ થઈ શકતું નથી. તો ઓકે, તો એનો પણ એક કોમન આન્સર છે ગોઝ. ઓકે, કે જે આપણે કેમિકલ મેથડથી સ્ટરીલાઇઝ કરી શકતા નથી. નેક્સ્ટ છે અ ક્લિનિકલ થર્મોમીટર ઇન્ડિકેટ્સ ટેમ્પરેચર ઇન અ ડિગ્રી ફેરનહીટ ફ્રોમ? બરાબર, તો એની અંદર આન્સર આવે છે 63ની અંદર. આમાં છે ને આપણે ક્લિનિકલ થર્મોમીટર તો બધા યુઝ કરે જ છે અને બધાને ખબર જ હોય છે કે એમાં 94થી લઈને આવે છે. તો આમાં 93.2થી લઈ અને અહીંયા 111.2 સુધી અહીંયા આપણને ફેરનહીટની અંદર આંકડા આપેલા છે. બરાબર, ધ્યાનપૂર્વક જોઈ લેજો. અને ઓલો જે MCQ હતો એની અંદર આપણે આન્સર બધાને એક જે માર્ક જે છે એ બધાને એક્સ્ટ્રા આપવામાં આવેલો, કેમ કે એની અંદર બધા જ જે MCQ હતા એ કોરિલેટેડ હતા એટલા માટે. બરાબર, તો આપણે થર્મોમીટરનું ઇમેજ જોઈ, એની અંદર આપણે જોયું હતું કે 90.3થી લઈ 93.2થી લઈ અને 111.2 સુધીના હતા ફેરનહીટની અંદર. તો આની અંદર કોઈ આન્સર આવતો નથી. બરાબર, મતલબ કે આ બધા જે આંકડા આપેલા છે એ બધા કોરિલેટેડ છે. વિચ પોઝિશન ઇઝ ગિવન ટુ પેશન્ટ ફોર વજાઇનલ એક્ઝામિનેશન? તો આ પણ એક કોમન ક્વેશ્ચન છે, એની અંદર આન્સર આવે છે લિથોટોમી. ધ બેસ્ટ એન્ટીબાયોટિક ફોર UTI ઇઝ? તો એની અંદર આન્સર આવે છે
આન્સર સી. ઓકે, ટ્રાઇમેથોપ્રીમ પ્લસ સલ્ફામેથોક્સોલ, ઓકે, બેક્ટ્રમ. નેક્સ્ટ છે ટુ પ્રિવેન્ટ સિસ્ટેમિક એબ્ઝોર્પ્શન ઓફ આઈ મેડિકેશન ધ નર્સ શુડ તો હોલ્ડ સ્લાઇટ પ્રેશર ઓન લેક્રિમલ સેક ફોર 1 to 3 મિનિટ. આન્સર આવશે સી. પેલર કુલનેસ એટ ધ સ્કિન એન્ડ એડિમા એટ ધ સાઇટ ઓફ એડમિનિસ્ટ્રેશન આર મેનિફેસ્ટેશન ઓફ એન આઈવી કોમ્પ્લિકેશન. તો એને આપણે કહીએ છીએ ઇન્ફિલ્ટ્રેશન. ઓકે, અને એને બીજા એક શબ્દોમાં કહેવાય છે એક્સ્ટ્રાવાઝેશન. આ પણ આન્સર આવી શકે છે. વોટ શુડ બી ડન ઇન ઓર્ડર ટુ પ્રિવેન્ટ કન્ટામિનેટિંગ ઓફ એન્વાયરમેન્ટ ઇન બેડ મેકિંગ. તો બેડ મેકિંગ કરતી વખતે આપણે આજુબાજુનું વાતાવરણ જંતુયુક્ત થતું બચાવી શકીએ એના માટે આપણે શું કરવું જોઈએ? તો એનો આન્સર આવે છે અવોઇડ ફેનિંગ સોલિડ લિનન. ઓકે, કે જે પેશન્ટની પાથરેલી ચાદર હોય એને ઉઠાવીને ઝાટકવી જોઈએ નહીં. એટલે આન્સર આવશે એ. નેક્સ્ટ છે ધ નર્સ પ્રિપેર IM ઇન્જેક્શન ધેટ ઇરિટેટિંગ ટુ સબક્યુટેનિયસ ટિશ્યુ. વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ ધ બેસ્ટ એક્શન ઇન ઓર્ડર ટુ પ્રિવેન્ટ ટ્રેકિંગ ઓફ ધી મેડિકેશન. ઓકે, તો આ પણ બધાને ખબર છે યુઝ Z-ટ્રેક ટેકનિક. આન્સર આવશે ડી. ધ એબ્રિવિએશન ફોર માઇક્રોડ્રોપ ઇઝ. તો આ પણ બધાને ખબર છે. આન્સર આવે છે એ. You are ready to make client's oral temperature. You ask this client how long it has been drinking hot tea, coffee, cold or smoking. To the client, admit having just drunk a cup of hot coffee. You will wait how long before taking the temperature? તો આ પણ એક કોમન આન્સર છે. 30 મિનિટ સુધી આપણે વેઇટ કરવાનો છે. In daily practice of nursing, nurse use critical thinking in. તો એનો આન્સર આવે છે સિટિંગ પ્રાયોરિટી ફોર ધ ડે. ઓકે, મિસ્ટર અમિત ઇઝ ઓન ફ્લુઇડ રિપ્લેસમેન્ટ થેરાપી. વિચ ઓફ ધી ફોલોઈંગ અસેસમેન્ટ ફાઇન્ડિંગ બાય ધ નર્સ ઇન્ડિકેટ એડિક્વેટ ટિશ્યુ પરફ્યુઝન ટુ વાઇટલ ઓર્ગન્સ. ઓકે, તો 73ની અંદર આન્સર આવે છે ડી. યુરિનરી આઉટપુટ ઇઝ 30 ml by 1 hour. ઓકે, નેક્સ્ટ છે એડમિનિસ્ટ્રેશન ઓફ 3 liter ઓફ 5% ડેક્સ્ટ્રોઝ સોલ્યુશન વિલ પ્રોવાઈડ. તો આ પણ એક કોમન ક્વેશ્ચન છે. 600 કિલોકેલરીઝ. અંડર નોર્મલ ફિઝિયોલોજીકલ કન્ડિશન ધ રેસ્પિરેટરી સેન્ટર ઇન બ્રેઇન સ્ટિમ્યુલેટેડ બાય. તો એનો આન્સર આવે છે કાર્બન ડાયોક્સાઇડ. ઓકે, નેક્સ્ટ છે ફેટ પ્રેઝન્ટ ઇન સ્ટૂલ ઇઝ ટર્મ એઝ. તો એનો આન્સર આવે છે સ્ટીટોરિયા. આન્સર સી. ઓકે, જેમાં અહીંયા મેલેનાનો અર્થ થાય છે બ્લડ પ્રેઝન્ટ ઇન સ્ટૂલ. ઓકે, અને પાયોરિયાનો મતલબ થાય છે કે પસ અથવા તો ડિસ્ચાર્જ અથવા તો બ્લીડિંગ ઓફ ધી ગમ્સ અથવા તો ટીથ. ઓકે, ડાયરિયા તો બધાને કોમન ખબર જ છે કે લૂઝ અથવા તો વોટરી સ્ટૂલ. ઓકે, નેક્સ્ટ છે એકોર્ડિંગ ટુ માસ્લો હેરાર્કી વિચ નીડ ઇઝ કન્સિડર્ડ એઝ અ લાસ્ટ. તો આ જે ક્વેશ્ચન છે માસ્લો હેરાર્કીનો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. અને ઈચ અને એવરી એક્ઝામની અંદર માસ્લો હેરાર્કીની અંદરથી એક ક્વેશ્ચન કમ્પલસરી આવે છે. તો આપણે એક વખત માસ્લો હેરાર્કીની આખી એક ઇમેજ જોઈ લઈએ અને એમાં ફર્સ્ટ નીડ લાસ્ટ નીડ કઈ રીતનું હોય છે એ પણ આપણે જોઈ લઈએ. ઓકે, તો આની અંદર આન્સર આવે 77ની અંદર આન્સર આવે છે કે કયો મતલબ માસ્લો હેરાર્કી નીડ ઇઝ કન્સિડર્ડ એઝ અ લાસ્ટ પૂછ્યું છે. તો એની અંદર આવશે સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન. ઓકે, આનો આન્સર આવે છે સી. તો આ છે આપણી માસ્લો હેરાર્કી, જેની અંદર ફર્સ્ટ આપણને બેઝિક નીડ પૂછે અથવા તો ફર્સ્ટ નીડ પૂછે તો એની અંદર આવે છે ફિઝિયોલોજીકલ નીડ. ઓકે, અને આપણને અહીંયા પૂછ્યું તો લાસ્ટ એટલે આવે છે સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન. ઓકે, આ ક્વેશ્ચનની અંદર જરા પણ કન્ફ્યુઝ ના થતા, ફર્સ્ટ પૂછે તો ફિઝિયોલોજીકલ આવે અને લાસ્ટ પૂછે તો સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન આવે. ઓકે, ફર્સ્ટ અને લાસ્ટમાં સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન. આ જે માસ્લો હેરાર્કી જે છે નીચેથી ઉપરની તરફ જાય છે, બરાબર. એટલે આ સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન જે છે લાસ્ટમાં આવશે અને ફિઝિયોલોજીકલ જે છે ફર્સ્ટ અને બેઝિક નીડ છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે વિચ એમોંગ ધ ફોલોઈંગ ઇઝ અ રિચેસ્ટ સોર્સ ઓફ વિટામિન B12. ઓકે, તો આની અંદર પણ કોમન આન્સર છે. 78માં આન્સર આવશે
મીટ્સ એન્ડ ડેરી પ્રોડક્ટ. નેક્સ્ટ છે વિચ એમોંગ ફોલોઈંગ મેડિકેશન ઓર્ડર ઇઝ ઇમિડિયેટલી એન્ડ વન્સ ઓનલી એડમિનિસ્ટર. અહીંયા આપણને પૂછ્યું છે ઇમિડિયેટલી, ઓકે, અને વન્સ ઓનલી એડમિનિસ્ટર, તો એનો આન્સર આવશે સ્ટેટ ઓર્ડર. ઓકે, આન્સર બી. અને અહીંયા જે આપણને આપ્યું છે PRN, PRNનું ફૂલ ફોર્મ થાય છે પ્રી રી નાટા, મતલબ કે ઇફ નીડેડ, જ્યારે જરૂરિયાત હોય ત્યારે એ મેડિકેશન આપવામાં આવે છે. સિંગલ ઓર્ડરનો મતલબ થાય છે કે સિંગલ એક જ ડોઝ આપવામાં આવે છે. અને અહીંયા આપણે આન્સર આવે છે આનો સ્ટેટ ઓર્ડર. ઓકે, આન્સર બી. આ એક ક્વેશ્ચન છે કે 500 ml of IV fluids needed to administer over 5 hours and drop factor is 20. Calculated drops per minute. આ બી એક કહીએ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. અને આ ક્વેશ્ચન તો એવો છે ને કે આ તમે ગોખી નાખો ને આનો આન્સર તો બી કંઈ ચેન્જ થતું નથી. પણ એક વખત આપણે આનું કેલ્ક્યુલેટિંગ ફોર્મ્યુલા જોઈ લઈશું, બરાબર. એટલે કે જો આના આંકડા ફેરફાર થઈ જાય તો આપણે કઈ રીતે કેલ્ક્યુલેટ કરવું એ આપણને ખબર હોય, બરાબર. પણ આ એક ક્વેશ્ચન એવો છે ને કે બે કન્ટિન્યુઅસ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર, બે કન્ટિન્યુઅસ પેપરની અંદર આ સેમ ક્વેશ્ચન રિપીટેડ થયો છે અને આનો આન્સર આવે છે 33 ડ્રોપ્સ પર મિનિટ. ઓકે, આપણે આનો એક વખત ફોર્મ્યુલા જોઈ લઈએ. ફોર્મ્યુલામાં છે ડ્રોપ્સ પર મિનિટ, ઓકે, ઇઝ ઇક્વલ ટુ વોલ્યુમ ટુ બી ગીવન, કેટલું વોલ્યુમ આપવાનું છે, અને ડ્રોપ ફેક્ટર કેટલા છે, અને નીચે છે ટાઈમ. ટાઈમ આપણે જે છે એ મિનિટની અંદર લખવાનો છે, એટલે ઇન્ટુ 60 કરી દેવાના, બરાબર. અહીંયા આપણને વોલ્યુમ આપ્યો હતો 500 ml, ઓકે, જેમાં 500 ml આપણો વોલ્યુમ છે, ડ્રોપ ફેક્ટર આપણને 20 આપ્યા હતા, બરાબર. અને જે અહીંયા અવર્સ હતા એ 5 અવર્સ આપ્યા હતા, જેને આપણે મિનિટની અંદર કન્વર્ટ કર્યા, એટલે ઇન્ટુ 60 કર્યા. ઓકે, અને એનો આન્સર આવે છે 33 ડ્રોપ્સ પર મિનિટ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે ધ નર્સ કરેક્ટલી ડોક્યુમેન્ટ્સ મોઇસ્ટ લો પીચ ગર્ગલિંગ બ્રીથ સાઉન્ડ એઝ. તો એનો આન્સર આવે છે બી, કોર્સ ક્રેકલ્સ. Which of the following is a priority for the nurse to report when obtaining a history from a client scheduled for a coronary angiogram? Okay, તો 82 ની અંદર આન્સર આવે છે આન્સર બી, a history of allergy of shellfish. ઓકે, આન્સર આવે છે બી. The nurse is admitting a client with a diagnosis of pre-icterus prodromal phase hepatitis. Which of the following would the nurse expect to be the priority assessment finding? ઓકે, તો 83 ની અંદર આન્સર આવશે બી, એનોરેક્સિયા. The nurse is monitoring the ECG tracking on the central monitor in cardiac unit. Which of the following dysarrhythmias is a priority for the nurse to report first? ઓકે, તો આની અંદર આન્સર આવે છે ઇડિયોવેન્ટ્રિક્યુલર રિધમ, આન્સર ડી. નેક્સ્ટ છે the nurse would report which of the following laboratory results as consist with a diagnosis of primary aldosteronism. તો એની અંદર આન્સર આવે છે serum potassium of 3 MEQ per liter. Which of the following is a priority for the nurse to monitor in a client with pheochromocytoma? ઓકે, તો એની અંદર આન્સર આવે છે સી. સોરી, ક્યાં ગયો આપણો ક્વેશ્ચન? આન્સર આવે છે સી, બ્લડ પ્રેશર. ઓકે, અને જે આ ફિયોક્રોમોસાઇટોમા છે એનો મતલબ થાય છે કે ટ્યુમર ઇન એડ્રિનલ ગ્લેન્ડ. ઓકે, because a patient has a bursitis plan for a nursing intervention should included. તો એની અંદર આન્સર આવે છે રેસ્ટ, પેશન્ટને રેસ્ટ આપવો જોઈએ. The nurse is caring the patient is acute renal failure. Which of the following clinical manifestation is a priority for the nurse to monitor in this patient? ઓકે, તો એની અંદર આન્સર આવે છે ઇન્ફેક્શન, આન્સર એ. નેક્સ્ટ છે which sign and symptoms make the nurse suspect the most common opportunistic infection in the female client diagnosis with
એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ. ઓકે, તો એની અંદર આન્સર આવે છે ફીવર, કફ એન્ડ શોર્ટનેસ ઓફ બ્રીથ. આન્સર એ આવશે. GERD. Which disease is the client diagnosed with gastroesophageal reflux disease at a greater risk for developing? ઓકે, તો એની અંદર આન્સર આવે છે ઇસોફેગિયલ કેન્સર. The nurse is assessing the client diagnosed with long-term arterial occlusive disease. Which assessment data support the diagnosis? તો એની અંદર આન્સર આવશે hairless skin on the legs. Answer A. Next છે the nurse should monitor the patient with acute pancreatitis for which of the following complication? ઓકે, પેન્ક્રિયાટાઇટિસ છે એટલે અહીં આન્સર આવશે ન્યુમોનિયા. The nurse is assessing the motor function of an unconscious patient. The nurse should plan to use which technique to test પેશન્ટ પેરિફરલ રિસ્પોન્સ ટુ પેઇન. ઓકે, તો એની અંદર આન્સર આવે છે નેલ બેડ પ્રેશર. The patient is admitted to the hospital with a diagnosis of Guillain-Barré syndrome. Which past medical history finding makes the patient most at risk for this disease? ઓકે, તો એની અંદર આન્સર આવે છે આન્સર ડી, રેસ્પિરેટરી ઓર ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ ફંક્શન ડ્યુરિંગ ધ પ્રીવિયસ મંથ. આન્સર આવશે ડી. આર્કસ સેનિલિસ ઇઝ ડ્યુ ટુ, તો એની અંદર આન્સર આવે છે ડી, કોલેસ્ટ્રોલ ડિપોઝિશન ઇન કોર્નિયા. The patient who has a sensorineural hearing loss, તો એની અંદર આન્સર આવે છે હેઝ અ ડિફિકલ્ટી અન્ડરસ્ટેન્ડિંગ સ્પીચ. આન્સર એ. ઇન્ડિવિડ્યુઅલ વિથ ડાર્ક સ્કિન આર મોર લાઇકલી ટુ ડેવલપ, તો એની અંદર આન્સર આવશે કેલોઇડ્સ. ધ મેન્ટેન પોઝિટિવ નાઇટ્રોજન બેલેન્સ ઇન મેજર બર્ન ધ પેશન્ટ મસ્ટ, તો એની અંદર પણ આન્સર આવે છે બી, increase normal adult caloric intake by about 3 times. 99માં છે when reviewing patient's hematological laboratory value after splenectomy the nurse would expect to find, તો એની અંદર 99ની અંદર આન્સર આવે છે ડી, increase platelet count. નેક્સ્ટ છે the patient is diagnosed with neurogenic shock. Which sign and symptoms should the nurse assess in this patient? ઓકે, તો એક આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કહેવાય, કેમ કે દર વખત શોકમાંથી એક ક્વેશ્ચન તો પૂછાય જ છે, બરાબર. તો જે બી ન્યુરોજેનિક શોક છે, કાર્ડિયોજેનિક શોક છે, બધા ટાઈપના જે શોક છે એ આપણે પ્રિપેર કરી દેવાના, બરાબર, કેમ કે એ ક્વેશ્ચન એમાંથી ફાઇનલ જ પૂછાતો હોય છે. તો આની અંદર આન્સર આવે છે બ્રેડીકાર્ડિયા. ઓકે, ન્યુરોજેનિક શોકમાં. ઓકે, તો આટલા આપણા ડન થઈ ગયા. હવે નેક્સ્ટ વિડીયોની અંદર ગુજરાતીનું 2018નું પેપર આપણે જોવાનું છે, બરાબર. તો જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો, કેમ કે બધા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળી શકે અને સૌથી પહેલાં તમે પેપરને સોલ્વ કરી શકો. ઓકે.